નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. આ વિડીયોમાં ફાર્માસ્યુટિક્સ સબ્જેક્ટ કે જે ફાર્મસી કોર્સના એકોર્ડિંગ ટુ જીટીયુ સિલેબસ ફર્સ્ટ સેમેસ્ટરમાં આવે છે એનું ઇન્ટ્રોડક્શન આપેલું છે કે સબ્જેક્ટ છે શું, ફાર્મસી કોર્સમાં એનું સ્ટડી શું કામ ઇમ્પોર્ટન્ટ છે. અને પહેલાના વિડીયોમાં ફાર્મસી કરો છો તો તમારી માટે શું જોબ ઓપોર્ચ્યુનિટી રહેલી છે એ વિડીયો બી અવેલેબલ છે જે તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. પ્લસ ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટ કે જે સેકન્ડ સેમમાં આવે છે એનું ઇન્ટ્રોડક્શન બી આપેલું છે, એ વિડીયો બી તમે ચેનલમાં જઈને જોઈ શકો છો અથવા તો આઈ બટન પર એ વિડીયોની લિંક આપેલી છે. તો હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયો સ્ટાર્ટ કરીશું. વેલકમ ઇન ધ વર્લ્ડ ઓફ ફાર્માસ્યુટિક્સ ઓર વેલકમ ટુ સ્યુટિક્સ. તો આ ફાર્માસ્યુટિક્સ આ વર્ડ શું છે? that is used in pharmacy or pharmaceutical sciences. આપણે એટલું બધું ડિટેલમાં કંઈ નથી જાણવું, સિમ્પલી હું તમને કહી દઉં ફાર્માસ્યુટિક્સ વર્ડ શું છે. એ ફાર્માસ્યુટિક્સ વર્ડનું કામ શું છે, એ સબ્જેક્ટનું કામ શું છે, જે ડ્રગ છે એ ડ્રગને ડેવલપમેન્ટ કરવાનું કામ એ ફાર્માસ્યુટિક્સનું છે. હવે અહીંયા ડ્રગ વર્ડ આપ્યું એટલે એમ થાય કે આપણને મિસયુઝ થતા સબસ્ટન્સ માટે જે નામ યુઝ થાય છે ડ્રગ, એ ડ્રગ નહીં. એઝ અ ફાર્મસી સ્ટુડન્ટ ઓર એઝ અ ફાર્માસિસ્ટ તમને ખબર હોવી જોઈએ કે આપણી ફિલ્ડમાં ડ્રગ કોને કહેવાય છે, ડ્રગનો એકચ્યુઅલ મિનિંગ શું થાય છે. ડ્રગ મતલબ કે જે ફાર્માકોલોજીકલી એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ છે ધેટ ઇઝ નોન એઝ ડ્રગ, રાઈટ. તો ડ્રગને ડેવલપ કરવાનું કામ કોનું છે? ફાર્માસ્યુટિક્સનું છે. તો ફાર્માસ્યુટિક્સમાં અલગ અલગ સ્ટેજીસ આવશે. સૌથી પહેલા તો ડ્રગની ડિસ્કવરી અથવા તો ડ્રગનું સિન્થેસિસ, then ડ્રગનું આઇસોલેશન એન્ડ પ્યોરિફિકેશન, અને then ટેસ્ટિંગ, કે જે બી તમે ડ્રગનું ડેવલપમેન્ટ કરીને જે ફાઇનલ પ્રોડક્ટ બનાવો છો તે ફાર્માકોલોજીકલી ઇફેક્ટિવ છે કે નથી, અથવા તો કોઈમાં ટોક્સિકોલોજીકલ પ્રોબ્લેમ છે કે નથી, એ બધું ટેસ્ટિંગ છે એ કરવાનું આવશે. દેન સિમ્પલી આપણે ફાર્માસ્યુટિક્સમાં કોકને સમજાવવું હોય કે ભાઈ ફાર્માસ્યુટિક્સ શું, તો કન્વર્ટ્સ અ ડ્રગ ઇન્ટુ મેડિસિન. ડ્રગ મેં તમને જેમ કીધું એમ ફાર્માકોલોજીકલી એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ જે મેડિસિનમાં છે દેટ ઇઝ નોન એઝ ડ્રગ. તો ડ્રગ છે એ સાચો વર્ડ છે, રાઈટ. બટ અત્યારે કેવું છે, જે મિસયુઝ થતા સબસ્ટન્સને ડ્રગ નામ આપી દીધું છે, એટલે જ્યારે બી ડ્રગ વર્ડ આવે ને એટલે આપણને એમ થાય કે હા એ જ હશે, બટ નહીં, રાઈટ. બટ મિસયુઝ થતા સબસ્ટન્સ માટે નહીં, પણ એઝ અ ફાર્મસી સ્ટુડન્ટ તમને ખબર હોવી જોઈએ કે ફાર્માકોલોજીકલી એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટને આપણે ડ્રગ કહેશું. અલ્ટરનેટિવ ટર્મ બી યુઝ થાય છે, મેડિસિનલ એજન્ટ યુઝ થાય છે, ફાર્માકોલોજીકલ એજન્ટ, એક્ટિવ પ્રિન્સિપલ ઓર એપીઆઈ ઓર એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ. તો એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ એટલે શું? એ ડ્રગ જ એક એક્ટિવ હશે. એમાં બીજા કોઈ બી, માનો કે ટેબ્લેટની વાત કરીએ આપણે, તો ટેબ્લેટમાં શું એક જ જે બી ડ્રગ છે એ જ એક્ટિવ હશે, બીજા કોઈ એક્ટિવ નહીં હોય, બીજા કોઈનું કોઈ ફંક્શન નહીં હોય, નહીં. બીજા એક્સિપિયન્ટ એડિટિવ્સના બી કામ હોય છે, એનું બી ફંક્શન હોય છે. ના, એવું નથી હોતું, બધાનું પોતપોતાનું ફંક્શન હોય છે, રાઈટ. તો ડ્રગ છે એ કરેક્ટ વર્ડ છે કે જે ફાર્માકોલોજીકલ એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ માટે આપણે યુઝ કરશું. તો ફાર્માસ્યુટિક્સમાં શું કરશું આપણે? જે ડ્રગ છે એનું મેડિસિન કરીએ છીએ, ઓકે, સમજાઈ ગયું. પણ મતલબ કે શું? તો એનું મતલબ એમ કે ડ્રગને પ્રોપર એક ફોર્મ આપવાનું કામ છે, ડિઝાઇન કરવાનું કામ છે, that is dosage form design, right. તો જે ફોર્મ આપવાનું કામ છે એ ફાર્માસ્યુટિક્સનું છે. ડોસેજ ફોર્મ છે એને એક ડિઝાઇન આપશે, એનું મેન્યુફેક્ચરિંગ કરશે, that is ફાર્માસ્યુટિક્સ. તો એમાં ફાર્માસ્યુટિક્સની બી અલગ અલગ બ્રાન્ચ છે. જેમ કે તમે જે ડોસેજ ફોર્મ ડિઝાઇન બનાવો છો, રાઈટ, તો એનું બેઝિક ફિઝિકલ કેમિકલ નોલેજ છે, ફિઝિકલ કેમિસ્ટ્રી રિલેટેડ નોલેજ છે, એ બધી પ્રોપર્ટીઝનું નોલેજ છે, બધું ફિઝિકલ ફાર્માસ્યુટિક્સમાં આવશે. દેન તમે ડ્રગ બનાવી, દેન એનું એડમિનિસ્ટ્રેશન કરો છો, તો બોડીમાં એ ક્યાં જશે, એની ઇફેક્ટ કેવી આપશે, એ કેવી રીતે એના ફાર્માકોકાઇનેટિક અને ફાર્માકોડાયનેમિક પેરામીટર્સ છે એ બધા શું હશે, એ બધાનું નોલેજ છે બાયોફાર્માસ્યુટિક્સમાં આવશે. દેન મેડિસિન છે એનું ડિઝાઇન અને એનું ફોર્મ્યુલેશનનું કામકાજ શેમાં આવશે? ડોસેજ ફોર્મ ડિઝાઇનમાં આવશે. દેન તમે મેડિસિન બનાવો છો તો એમાં બી અલગ અલગ સ્કેલ હોય. સ્મોલ સ્કેલમાં બનાવો છો તો કમ્પાઉન્ડિંગ, ઇન્ટરમીડિયેટ સ્કેલમાં બનાવો છો તો પાયલોટ સ્કેલ, લાર્જ સ્કેલમાં બનાવો છો ફાર્માસ્યુટિકલ ટેકનોલોજી ઓર મેન્યુફેક્ચરિંગ. દેન હવે તમે જે મેડિસિન બનાવી, જે ડોસેજ ફોર્મ બનાવ્યું, એમાં માઇક્રોબ્સ ના હોવા જોઈએ, તેનું અવોઇડન્સ અથવા એલિમિનેટ કરવાનું કામકાજ શેમાં આવશે?
ફાર્માસ્યુટિકલ માઇક્રોબાયોલોજીમાં, અથવા તો એને સ્ટરીલાઇઝેશન બી કહેશું. અને લાસ્ટમાં ઇમ્પોર્ટન્ટ કે પ્રોડક્ટ છે એ પરફોર્મ કરે છે તો એનું ટેસ્ટિંગ છે એ શેમાં આવશે? ડિઝોલ્યુશન ટેસ્ટિંગ, ડ્રગ રિલીઝ, સ્ટેબિલિટી ટેસ્ટિંગ, એ બધા ટેસ્ટિંગ પેરામીટર તમારે ચેક કરવા પડે. તો મેડિસિન શું થયું? એ ડીડીએસ થયું, મતલબ કે ડ્રગ ડિલિવરી સિસ્ટમ. મતલબ કે શું કરશે? ડ્રગને એડમિનિસ્ટર કરશે બોડીમાં સેફ, એફિશિયન્ટ, એક્યુરેટ, રિપ્રોડ્યુસિબલ અને કન્વેનિયન્ટ મેનરમાં, રાઈટ. અને ડ્રગ છે એ એનું બોડીમાં જઈને ધેન આફ્ટર શું આપશે? એનું કામકાજ કરશે. મેડિસિન આર વેરી રેરલી ડ્રગ્સ અલોન. હવે મેડિસિનમાં બહુ રેર કેસ છે કે ડ્રગ એકલું પ્રેઝન્ટ હોય. મોટાભાગે મેડિસિન મતલબ કે ડ્રગ ડિલિવરી સિસ્ટમમાં ડોસેજ ફોર્મમાં એક્સિપિયન્ટ અથવા તો એડિટિવ્સ છે એ એડ કરેલા હશે, રાઈટ. તો ડોસેજ ફોર્મમાં ડ્રગ તો હશે જ, બટ સાથે સાથે એક્સિપિયન્ટ્સ અથવા તો એડિટિવ્સ છે એ બી અવેલેબલ હશે. તો 3 મેજર કન્સિડરેશન હશે. તમે ડોસેજ ફોર્મ બનાવો છો તો મેઇનલી 3 પેરામીટર. ફર્સ્ટ પેરામીટર કે ડ્રગની ફિઝિકો કેમિકલ પ્રોપર્ટીઝનું નોલેજ હોવું જોઈએ. બાયોફાર્માસ્યુટિકલ કન્સિડરેશન છે એ બી એક ફેક્ટર છે. અને થેરાપ્યુટિક કન્સિડરેશન ડિસીઝ સ્ટેટમાં પ્લસ જે પેશન્ટ છે એને રિલેટેડ બી થેરાપ્યુટિક કન્સિડરેશન છે એ પેરામીટર ઇન્વોલ્વ થશે. હવે ડ્રગ તમે બનાવો છો એનું ડોસેજ ફોર્મ, તો એને ડિઝાઇન કરો છો, એ ડોસેજ ફોર્મનું મેન્યુફેક્ચરિંગ કરો છો, તો સૌથી પહેલા ડ્રગનું ફિઝિકો કેમિકલ પ્રોપર્ટીનું નોલેજ છે એ હોવું જોઈએ. દેન એને રિલેટેડ કયા કયા પ્રિન્સિપલ એમાં ઇન્વોલ્વ થશે એનું નોલેજ છે એ બી હોવું જોઈએ. તો એ બધું ફાર્માસ્યુટિક્સ સબ્જેક્ટમાં ભણવાનું આવે. દેન સરફેસ અને ઇન્ટરફેસની પ્રોપર્ટી. હવે કોઈ અલગ અલગ ડોસેજ ફોર્મ છે, રાઈટ, તો એ ડિસ્પર્સ સિસ્ટમ માનો કે બનાવેલી છે, તો એની સરફેસ પ્રોપર્ટી, ઇન્ટરફેસ પ્રોપર્ટી, સોલિડ સરફેસ છે તો એબ્ઝોર્પ્શન છે કેટલું થશે, એ બધી પ્રોપર્ટીઝનું નોલેજ આવશે. દેન લિક્વિડની ફ્લો પ્રોપર્ટી. લિક્વિડની ફ્લો પ્રોપર્ટી ખબર હોય તો તમે એમાંથી કોઈ પર્ટિક્યુલર ડોસેજ ફોર્મ છે એ બનાવવામાં તમને હેલ્પફુલ રહેશે. દેન અલગ અલગ પ્રોસેસ છે તેનું કાઇનેટિક્સ છે એ બી યુઝફુલ છે પ્રોડક્ટને ડિઝાઇન કરવા માટે, એનું મેન્યુફેક્ચરિંગ માટે, એના સ્ટોરેજ માટે. ડ્રગ છે એમાંથી મેડિસિન બનાવવાનું કામકાજ થાય છે. ઓકે, તો ડ્રગ છે મોટાભાગે પાવડરમાં અવેલેબલ હશે. તો પાવડરની કેરેક્ટરિસ્ટિક્સ તમને ખબર હોવી જોઈએ. પાવડરની પાર્ટિકલ સાઇઝ શું હશે, પાર્ટિકલ સાઇઝ કેવી રીતે મેઝર કરશો, સાઇઝ રિડક્શન કેવી રીતે કરી શકીએ, સાઇઝ સેપરેશન કેવી રીતે કરી શકીએ. દેન ક્રિસ્ટલાઇન પાવડર છે, એમોર્ફસ પાવડર છે, પાવડરની પ્રોપર્ટી શું છે. દેન પાવડરમાંથી માનો કે તમે કોઈ બીજું ડોસેજ ફોર્મ ડિઝાઇન કરો છો, તો એની માટે બી પાવડરની પ્રોપર્ટી શું છે એનું નોલેજ છે એ બી તમારી પાસે હોવું જોઈએ, રાઈટ. તો એ બધી વસ્તુ ક્યાં આવશે? એ બધી વસ્તુની સ્ટડી છે ફાર્માસ્યુટિક્સમાં આવશે. જે ડોસેજ ફોર્મ ડિઝાઇન થાય છે, જે ડોસેજ ફોર્મ બને છે, એ ડોસેજ ફોર્મમાં માઇક્રોબ્સ ના હોવા જોઈએ. તો માઇક્રોબ્સને એલિમિનેટ કરવા પડે, અવોઇડ કરવા પડે. તો અવોઇડન્સ ઓફ માઇક્રોબ્સ, that is asepsis. એલિમિનેશન કરશું તો એને કહેશું સ્ટરીલાઇઝેશન. અને માનો કે માઇક્રોબ્સ પ્રેઝન્ટ છે તો એની માટે ટર્મ આવશે કોન્ટામિનેશન. તો હવે માઇક્રોબાયોલોજી પોતે એક વાઇડ રેન્જિંગ સબ્જેક્ટ છે, રાઈટ. તો માઇક્રોબાયોલોજીનું બધું આમાં સ્ટડી કરવાનું આવે નહીં, માઇક્રોબાયોલોજીનું બધું નહીં આવે, પણ માઇક્રોબાયોલોજીના જે આસ્પેક્ટ ડોસેજ ફોર્મની મેન્યુફેક્ચરિંગ સાથે કે એના સ્ટેબિલિટી સાથે એસોસિએટેડ છે એ જ આસ્પેક્ટ છે એ સ્ટડી કરવાના આવશે, રાઈટ. દેન જે બી ડ્રગ બનાવીએ છીએ તો ડ્રગ બોડીમાં આપીએ છીએ, દેન આફ્ટર એનું એબ્ઝોર્પ્શન, મેટાબોલિઝમ, એ મતલબ કે ફાર્માકોકાઇનેટિક પેરામીટર, એના ફાર્માકોડાયનેમિક પેરામીટર. દેન બોડીમાં એ સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં જાય છે, એબ્ઝોર્પ્શન કેવું થાય છે, બાયો અવેલેબિલિટી અને બાયોફાર્માસ્યુટિક્સ, એ બધી સ્ટડી છે એ ફાર્માસ્યુટિક્સ સબ્જેક્ટમાં કરવામાં આવશે. દેન ફોર્મ્યુલેશન સાયન્ટિસ્ટ, મતલબ કે પ્રોડક્શનમાં જે બી હશે, ફોર્મ્યુલેશનમાં જે બી ઇન્વોલ્વ હશે, દેટ ઇઝ ફોર્મ્યુલેશન સાયન્ટિસ્ટ. તો એની પાસે બધી ટાઈપનું નોલેજ હોવું જરૂરી છે ફોર્મ્યુલેશન રિલેટેડ. કારણ કે ગુડ ફોર્મ્યુલેશન કેન એન્હાન્સ થેરાપ્યુટિક એફિકેસી એન્ડ લિમિટ એડવર્સ ઇફેક્ટ, રાઈટ. તો સારું ફોર્મ્યુલેશન બનાવવું જરૂરી છે. બધી મહેનત પાણીમાં જાય એની બદલે જે બી બનાવે છે એ પ્રોપર અને સારું ક્યારે બને? જ્યારે એની પાસે બધું નોલેજ હોય, રાઈટ. જેમ કે એક્ઝામ્પલ આપેલા છે કે નિફેડિપિન છે. હવે માનો કે નિફેડિપિનની ઇમિડિયેટ રિલીઝની કેપ્સ્યુલ બનાવી છે તો તમારે એક દિવસમાં 3 વાર લેવી પડશે. એની બદલે મોડિફાઈડ રિલીઝ વાળી કેપ્સ્યુલ બનાવી નાખો તો શું થશે? એક જ દિવસમાં તમારે એક જ વાર લેવી પડશે,
એવી રીતે સનસ્ક્રીન, જો સનસ્ક્રીન છે તમે એપ્લાય કરશો તો એ રેસ્ટ્રિક્ટ કરશે, એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટનો ટ્રાન્સપોર્ટ નહીં થવા દે. એની બદલે માનો કે તમે જેલ બનાવી દો છો, જેલ છે તમે જ્યારે સ્કિન ઉપર એપ્લાય કરશો તો શું થશે, એમાંથી એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ છે એ ઇઝીલી સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં જઈ શકશે. દેન જ્યારે તમે ડિઝાઇન બનાવો છો તો સીધું ડિઝાઇન કરવા માંડવાનું ડોસેજ ફોર્મનું નહીં, એની પહેલા હશે પ્રી ફોર્મ્યુલેશન. પ્રી ફોર્મ્યુલેશન એટલે ડ્રગની ફિઝિકો કેમિકલ પ્રોપર્ટી શું છે, બીજા એડિટિવ્સ એડ કરો છો એની ફિઝિકો કેમિકલ પ્રોપર્ટી શું છે, એ બંને તમે બધા એકબીજા સાથે યુઝ કરો છો તો કોઈ ભેગું ઇન્ટરેક્શન તો નથી કરતું ને, એની બદલે કંઈક પ્રોડક્ટ બનાવવાને બદલે કંઈક બીજું જ બની જાય, રાઈટ. તો એ બધી સ્ટડીઝ એમાં આવે, પ્રી ફોર્મ્યુલેશનમાં આવે. એઝ ધ નેમ એમ્પ્લાઇઝ, મતલબ કે નેમ ઇન્ડિકેટ કરે છે એ જ એનો મિનિંગ છે પ્રી ફોર્મ્યુલેશન. પરફોર્મ બિફોર ફોર્મ્યુલેશન. ફોર્મ્યુલેશન તમે બનાવો છો, ડિઝાઇન કરો છો, એની પહેલા તમારે અમુક સ્ટેપ છે, સ્ટેજ છે એ પરફોર્મ કરવા પડે, દેટ ઇઝ પ્રી ફોર્મ્યુલેશન. તો એની સ્ટડી ફાર્માસ્યુટિક્સમાં આવશે. દેન ડ્રગ્સ છે એ મોટાભાગે સોલિડ ડોસેજ ફોર્મમાં શું હોય, પાવડર હોય, અથવા તો એને ફોર્મ કરેલું હોય ટેબ્લેટ અથવા તો એનું કેપ્સ્યુલ. તો હવે માનો કે ટેબ્લેટ ફોર્મ્યુલેશન કરો છો તો તમારે શું ડ્રગ એકલું જ એમાં હશે, ડ્રગ એકલું જ મેડિસિનમાં હોય. આપણે આગળ જોયું ને કે ડ્રગ એકલું જ અવેલેબલ હોય એવા રેર કેસ હોય. મોટાભાગે ટેબ્લેટમાં તમારે બીજા એક્સિપિયન્ટ અથવા તો એડિટિવ્સ છે એ એડ કરવા પડશે. એને રિલેટેડ સ્ટડી, કયા એક્સિપિયન્ટ કઈ જગ્યાએ કેવી કેવી રીતે યુઝ થાય, શું ફંક્શન હોય, એ બધી સ્ટડી છે ફાર્માસ્યુટિક્સમાં આવશે. દેન કેપ્સ્યુલ તમે એને ફોર્મ આપી શકો છો, ટેબ્લેટ ફોર્મ આપી શકો છો. ટેબ્લેટ છે એ વધારે પડતું યુઝ થાય છે. દેન એ પાવડર છે તો એની પ્રોસેસિંગ પેરામીટર ક્યાં આવશે ટેબ્લેટ બનાવવા માટે, જેમ કે ગ્રેન્યુલેશન કરવું પડે, ડ્રાઇંગ કરવું પડે, કોમ્પેક્શન કરવું પડે, કોટિંગ કરવું પડે, ક્યાં પ્રોસેસિંગ સ્ટેપ આવે ડોસેજ ફોર્મને ડિઝાઇન કરવા માટે, એ બધી સ્ટડી છે ફાર્માસ્યુટિક્સમાં આવશે. દેન કેપ્સ્યુલ છે એ હાર્ડ જિલેટિન કેપ્સ્યુલ હોય અને સોફ્ટ જિલેટિન કેપ્સ્યુલ હોય. તો કોઈ બી ટાઈપનું ડોસેજ ફોર્મ બનાવો, મેઇન એમ શું હોય કે ડ્રગ તમે જે બનાવો છો એ ડ્રગનું મેડિસિન ફોર્મ આપો છો ને, તો એ ડ્રગ જ્યારે બોડીમાં જાય દેન આફ્ટર એ એપ્રોપ્રિએટ રેટમાં, એપ્રોપ્રિએટ સાઇટમાં રિલીઝ થવી જોઈએ અને ડ્રગની એક્શન છે અથવા તો એબ્ઝોર્પ્શન છે એ થવું જોઈએ, રાઈટ. મેઇન કોઈ બી ડોસેજ ફોર્મ હોય ને એનો મેઇન એમ હોય. તો કેપ્સ્યુલ છે એમાં બી હાર્ડ જિલેટિન કેપ્સ્યુલ આવશે, સોફ્ટ જિલેટિન કેપ્સ્યુલ છે એ આવશે. હવે રૂટમાં શું એક જ છે, માઉથ નહીં, વેરિયસ ટાઈપ ઓફ રૂટ છે એડમિનિસ્ટ્રેશન માટે અવેલેબલ છે. હવે તમે ફાઇનલી ફોર્મ્યુલેશન કરી નાખ્યું, એનું પેકેજિંગ કરો છો, એની પહેલા તમારે ડ્રગની સ્ટેબિલિટી ચેક કરવી પડશે. એડિટિવ્સ છે તો એ એડિટિવ્સ સાથે કોઈ ઇન્ટરેક્શન નથી આપતું, કારણ કે ડ્રગને તમે ડોસેજ ફોર્મ ડિઝાઇન કરો છો તેને આપણે સીધો એને યુઝ કરી લેશો નહીં ને, સ્ટોરેજમાં રાખવું પડશે. તો સ્ટોરેજમાં એની કન્ડિશન શું રહેશે, એની સ્ટેબિલિટી રેબી છે કે ડિટેરિયોરેટ થઈ જાય છે, ડિગ્રેડ થઈ જાય છે, એ બધું તમારે ચેક કરવું પડે. એ બધી સ્ટડી છે એના રિલેટેડ નોલેજ છે તમને ફાર્માસ્યુટિક્સમાં મળશે. દેન પ્રોડક્ટની સ્ટેબિલિટી કેવી છે, સ્ટેબિલિટી ટેસ્ટિંગ કરવું પડે, અને જે બી પેકેજિંગ મટીરિયલ છે એની સાથે બી કોઈ ઇન્ટરેક્શન નથી કરતું અને ડિટેરિયોરેટ નથી થઈ જતું, એ બી તમારે ચેક કરવું પડે. ફાઇનલી આવશે પ્રોડક્ટનું પેકેજિંગ. suitable પેકેજિંગ મટીરિયલમાં પ્રોડક્ટને પેક કરવાની, દેટ ઇઝ પેકેજિંગ ઓફ પ્રોડક્ટ. એમાં બી વેરિયસ ટાઈપના પેકેજિંગ આવે, એ બધી ડિટેલમાં સ્ટડી છે તમારે ફાર્માસ્યુટિક્સમાં કરવાની આવે. હવે તમે કોઈ પ્રિપેરેશન કરો છો ફાર્મસી રિલેટેડ, કોઈ ટોપિક એવો આવે છે કે જે તમને નથી સમજાતો, ઇઝી લેંગ્વેજમાં તમારે એને સમજવો છે, તો કમેન્ટ સેક્શનમાં અમને જણાવી શકો છો. અમે પૂરેપૂરી ટ્રાય કરશું ઇઝીલી તમને સમજાઈ જાય એવી રીતે એક ટોપિકને સમજાવવાની અને એનો વિડીયો બનાવશું. તો ફાઇનલી આ વિડીયો હતો ફાર્માસ્યુટિક્સનું ઇન્ટ્રોડક્શન. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો અને નવા તમને ઇઝીલી સમજાઈ જાય એવી રીતે વિડીયોને જોવા માટે નોટિફિકેશનના બેલ આઇકોન પર ક્લિક કરી દો કે જેનાથી નવો જેવો વિડીયો અપલોડ થાય તમને સૌથી પહેલા નોટિફાઈ થાય અને તમે વિડીયોને સૌથી પહેલા જોઈ શકો, રાઈટ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેનાથી તમને નવા વિડીયો છે એ મળતા રહે.